પરમાત્મા સાથેનો આપનો સંબંધ અત્યંત બાજારૂ સંબંધ થઈ ગયો છે. બાજારૂ સંબંધ કહેવાનું તાત્પર્ય ખપ પૂરતો. જ્યાં સુધી પોતાની શક્તિથી થાય ત્યાં સુધી ઈશ્વરને યાદ પણ ના કરીએ. જ્યાં પોતાની શક્તિથી ન થાય ત્યાં ઈશ્વરને યાદ કરીએ. વાત સમજાય છે? જ્યાં સુધી દુઃખ સહન કરી શકીએ ત્યાં સુધી ઈશ્વરને યાદ પણ ના કરીએ. અને જેવું દુઃખ અસહ્ય બની જાય એટલે ઈશ્વરના જાપ શરૂ થાય. એટલે પરમાત્મા સાથેનો આપનો સંબંધ, પરમાત્મા કહું એટલે શાંતિ સાથેનો, સુખ સાથેનો, શુદ્ધિ સાથેનો, સ્થિરતા સાથેનો સંબંધ આપનો અત્યંત ખપ પૂરતો સંબંધ થયો છે. પ્રેમનો સંબંધ નથી રહ્યો. અને જો પરમાત્મા કોઈ ફરિયાદ ખાતું જ હોય અથવા તો લાચારી વખતે માંગવાની સહાયનું સ્થળ જ હોય તો એટલું સમજી લેજો કે નિર્બલતા વખતે માત્ર ઈશ્વર યાદ આવવાનો છે. દુઃખ વખતે ઈશ્વર યાદ આવવાનો છે. અને એમાં તો ઈશ્વરનું અપમાન છે. ફરિયાદ વખતે, દુઃખ વખતે, લાચારી વખતે, નિર્બલતા વખતે જ જેનું સ્મરણ તમને જરૂરી લાગે, બાકીના સમયે ભોગ વધુ મહત્વનો લાગે પણ ભગવાન નહીં, તેમાં તો ભગવાનનું અપમાન છે. કારણ કે જ્યારે પરમાત્મા કે ધર્મનો આધાર તમારી અસહાયતા કે નિર્બલતા હોય, એટલે કે શક્તિ ઓછી પડી ત્યારે શક્તિ માંગવા ગયા, તો જેમ જેમ શક્તિ વધશે તમારામાં તેમ તેમ ધર્મની, પરમાત્માની જરૂર ઓછી લાગશે. પૈસાની શક્તિ હોય, સંબંધો માટેની શક્તિ હોય, કોઈ પણ પ્રકારની શક્તિ, અનેક અનેક પ્રકારની શક્તિ છે. મનની, તનની, ધનની, સંબંધની ઇત્યાદિ. જ્યારે જ્યારે શક્તિ ઓછી પડશે, તમે અસહાય થશો તો તમે ભાગતા આવશો મારી પાસે, કોઈક જાપ આપો. પહેલાંના જમાનામાં કોઈક ટ્રાવેલ સફરે નીકળવાનો હોય ને તો મુહૂર્ત જુએ, અમુક પૂજા પાઠ કરે કે લાંબી સફરે જવાનું છે. તે વખતે તો લાંબી સફર એટલે મુંબઈથી મદ્રાસ જવાનું હોય તોય આટલું બધું કરે, કે ન્યુયોર્કથી મુંબઈ આવવાનું હોય તોય કરે. પછી થોડા ટાઈમ પછી શક્તિ તમારી વધતી ગઈ એટલે તમે મુહૂર્ત કે પૂજામાં ટાઈમ વેસ્ટ કરવા જેવું લાગ્યું નહીં, એના કરતાં વીમો કઢાવવા જેવું લાગ્યું. વિચ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ દેન ઈશ્વર. ઈશ્વર તો મદદ કરે ના કરે, પણ આ વીમો કઢાવ્યો હોય તો આપણે ચોક્કસ. હવે તો લોકો ખાલી ટિકિટ જ કઢાવે છે, વીમો પણ નહીં. અર્થાત જેમ જેમ શક્તિ વધે તમને લાગે તમને પરમાત્માની જરૂર નથી, કારણ કે હવે દુઃખ જ ઓછું છે, હવે નિર્બલતા જ ઓછી છે, તો વાય અનનેસેસરી પ્રે. જો નિર્બલતા એ જ ઈશ્વર ભક્તિનું કારણ હોય તો એ ધર્મ સાચો નહીં, એ ઉપાસના સાચી નહીં. કારણ કે ભક્તિ એ કંઈ ભિખારીની ભીખ નથી, ધનવાનનું ધન છે. ભિખારીની ભીખ નથી. આમ તો બંને પાસે પૈસો જ છે, પણ પેલું ભિખારીની ભીખ છે ને આ ધનવાનનું ટ્રેઝર છે, આ ધનવાનનું ધન છે, ધનવાનની શક્તિ છે. ભિખારીની લાચારી નથી. આ બાયલાનું આશ્વાસન નથી ધર્મ, શૂરવીરનું શૂર છે. કંઈ દુઃખ ભૂલાવવાનો કેફ નથી ધર્મ, કે આમ થોડીક વાર દવા લઈ લો એટલે પેલું ભૂલી જવાય, નશો કરી લો એટલે ભૂલી જવાય. દુઃખ પચાવવાની હિંમત છે ધર્મ, કે દુઃખ છે, દુઃખ આવે છે, દુઃખ આવ્યું છે અને એની પચાવવાની હિંમત તે ધર્મ આપે છે. તે જ ધર્મ આપે છે ને, તે જ ધર્મ છે. દુઃખ ભૂલી જાઓ ને આ વાત છોડી દો ને એ વાત સાંભળો અને છતાં રાગાત્મક, દ્વેષાત્મક ન થાવ, એ ધાર્મિક વ્યક્તિ છે. હવે ભૂલી જાઓ ને ભૂલી કશું જવાતું નથી, બધું સબકોન્શિયસમાં જઈને નિંદા રૂપે બહાર નીકળે છે. એટલે ધર્મ એ મહેમાન નથી, અંતર્યામી છે. ઈશ્વર મહેમાન નથી, એટલે કે ક્યારેક ક્યારેક યાદ આવે એનું એમ નથી. મહેમાન દરરોજ ના હોય, ક્યારેક ક્યારેક હોય.
ઈશ્વરની યાદ પણ ક્યારેક ક્યારેક હોય તો ઈશ્વર મહેમાન બની ગયો. ઈશ્વર મહેમાન નથી, ઈશ્વર તો અંતર્યામી છે. વાત સમજવાની કોશિશ કરો કે ગરજ પડે ત્યારે જેની પાસે સલાહ માંગવા જાઓ એ ઈશ્વર નથી. તમારા દિલમાં રહે ને એક નિત્ય શક્તિ રૂપે રહે તે ધર્મ છે, તે ઈશ્વર છે. વાત સમજાય? એટલે કે નિર્બલતાની લાકડી નથી, પણ શક્તિનું સ્ફુરન છે. ભીતરથી શક્તિનું સ્ફુરન તે પરમાત્મા છે. એટલે કે પેલું પાઠ ના આવડે તો આપણે પેલું ન સમજાય ત્યારે શિક્ષક પાસે જઈએ, એવો સંબંધ નથી તારો ને ઈશ્વર સાથે. પણ તું જે કાંઈ સમજે છે ને તે એના લીધે જ સમજે છે. એ શ્રદ્ધા, એ શ્રદ્ધા. સલાહ લેવા જવું પડે એમ નહીં, પણ નિત્ય જે તું સમજી રહ્યો છે ને એ માત્ર એના કારણે એવી શરણાગતિ, તે ઉપાસના છે. આ વાત ચૂકાય છે. એટલે જેમ પેલા નાનો છોકરો હોય ત્યારે આપણે એને ધર્મનું કેવું સ્વરૂપ સમજાવીએ, કે પરમાત્માનું કેવું સ્વરૂપ સમજાવીએ, કે પરમાત્મા ઉપર બેઠો છે, ખોટું કરશે તો દંડ આપશે, સજા આપશે, સારું કરશે તો ઇનામ આપશે, અરજી કરશે તો વરદાન આપશે, અરજી કરશે, વિનંતી કરશે તો વરદાન આપશે, સારું કરશે તો ઇનામ આપશે, ખોટું કરશે તો સજા આપશે. આવો એક ઈશ્વર ઉપર બેઠો છે અને નિરંતર તને જોયા કરે છે. અને આ કોન્સેપ્ટ ઇઝ ક્વાઇટ કન્વિન્સિંગ ફોર ધ કિડ્સ. અને આના આધારે એ લોકો ચોરી નહીં કરે, જૂઠ નહીં કરે, ઘણું એ કરશે. પણ જેવા મોટા થાય છે ને પછી ઈશ્વરનો આ કોન્સેપ્ટ એને હાસ્યાસ્પદ લાગે છે. વોટ રબિશ! આ ખોટું મેં કર્યું, ક્યાં મને સજા મળી? આ મેં સારું કર્યું, મને તરત ક્યાં ઇનામ મળ્યું? કારણ કે હવે બધું રોકડ્યું. નાના હતા ત્યારે આપણો વ્યવહાર જ એવો હતો કે બધું રોકડ્યું મળી જાય. પણ મોટા થાય પછી કર્મની ફિલોસોફી જો એન્ટર ન થાય તો ઈશ્વરનો ભરોસો તૂટવાનો. શરૂમાં ભગવાન ભલે આવા હોય, ચાલે છે, પણ આગળ જતાં જો ભગવાનની આ જ વ્યાખ્યા રહી તો ભગવાનની વ્યાખ્યા ભલે આ રહેશે, પણ ભગવાનની ભક્તિ જશે. પછી આવા ભગવાનમાં કોઈને રસ નહીં રહે. એટલે જ્ઞાની કહે છે કે ધર્મ જો નિર્બલતા વખતનું કોઈ ક્રિયા હોય, સાધના હોય, તો એ સ્ટેપનીની જેમ વહેલું મોડું છૂટી જવાનું, ઔષધિની જેમ વહેલું મોડું છૂટી જવાનું. ભલે હમણાં માંદા છો તો ઔષધિ સિન્સિયરલી લેશો તમે, અને દુઃખ પડે ત્યારે જાપ ભક્તિ બધું બહુ સિન્સિયરલી કરશો. પણ જેવું કોઈ ડૉક્ટર કહી દે કે હવે આને આ બીમારી નથી રહી, એટલે તમારા જાપમાં બી શિથિલતા આવશે. બિકોઝ તમારો જાપનો આધાર તમારું દુઃખ, તમારી લાચારી, તમારી નિર્બલતા હતી, પણ તમારો પ્રેમ, તમારી શ્રદ્ધા કે તમારી અર્પણતા નહોતી. એટલે વહેલું મોડું એ જીવનમાંથી ચાલ્યું જવાનું. ઇન્ટ્રોસ્પેક્ટ ઓર રિફ્લેક્ટ એન્ડ સી કે જ્યારે જ્યારે આવી ભક્તિ હતી ત્યારે એ કેવી આવી આવેશમાં આવી, આવેશમાં જ ગઈ, એવી સ્થિતિ થાય. વહેલું મોડું એ જવાનું જ. જો ધર્મ સાધન હોય તો, જો ધર્મ બલિદાન હોય તો, જો ધર્મ સ્વાર્થ હોય તો વહેલું મોડું જવાનું. પણ જો ધર્મ સાધનને સાધ્ય હોય તો પૂરી સાધના સમય એ સાથે ને સાથે રહેવાનું. સાધ્ય બલિદાન નથી, ઉલટું એક સાહસ છે. તમારે આટલું કરવું જ પડશે એમ નહીં. મારે આવું કરીને મારા આત્માને ચેક કરવું છે, મારા પ્રેમને ચેક કરવું છે, મારા સંયમને ચેક કરવું છે, મારા મનને ચેક કરવું. એક પડકાર છે, સ્વાર્થ નથી, એક શરણાગતિ છે. તું કોન્શિયસલી ઈચ્છાપૂર્વક નક્કી કરે છે કે મારે આની આજ્ઞામાં રહેવું છે. કોઈ સ્વાર્થ કે લાચારી નથી, કોઈ લાચારી નથી. મારે ઉન્નત જીવન જીવવું છે, તેથી આ ટ્રેક મારે પકડવું છે. એમ ટ્રેન નક્કી કરે કે મારે લક્ષ્ય પહોંચવું છે, એટલે આ ટ્રેક હું ચૂઝ કરું છું. આમાં તો કેટલી ખુમારી છે, આમાં લાચારી નથી. એક ભક્તિ માર્ગને એક લાચાર લોકોનું, બુદ્ધિ વગરના લોકો માટેનો એક માર્ગ લોકો સમજે છે, પણ એ લાચારી નથી, એક ખુમારી છે. તો ઈશ્વર પેલું ફ્રી વરદાન આપતો નથી. ઈશ્વર તો સત્યની સમજણ આપી તારી પાસે સાધના કરાવે છે, અને એ બી પ્રેમપૂર્વક કરાવે છે, કે જેથી સાધના કે તપસ્યા જેવા શબ્દ ભક્તિ માર્ગમાં તો આવા શબ્દ જ નથી. સાધના કે તપસ્યા
ભક્તિ માર્ગનો તો બે જ શબ્દ છે, મોજ મજા. તમે તો કોઈ ગોપીઓ મળે તો તમે એમ કહેશો કે તમે શું સાધના તપ કે વોટ ઇઝ સાધના, વોટ ઇઝ તપસ્યા? ઇટ ઇઝ જસ્ટ મોજ મજા. મફતમાં વરદાન આપે તે ઈશ્વર નહીં. તને પ્રેમથી સાધના કરાવે ને સાધના કરતો હોય એવું તને લાગે ને, એ ઈશ્વર છે. અને તેથી ઈશ્વરની શોધ બહાર કે ઉપર કરવાની કે અંદર ને ઊંડે કરવાની. ઈશ્વરની શોધ માટે, શાંતિની શોધ માટે, શાશ્વત સુખની શોધ માટે મારે ભીતર અથવા તો અંદર અને ઊંડા જવાનું રહ્યું. પ્રસાદ માટે હવે હાથ ફેલાવવાનું ન રહ્યું, હૃદય ખોલવાની જરૂર પડી. હેવ યુ કમ ટુ ધીસ કન્ક્લુઝન ઓર નોટ? હું મારી જ અનુભૂતિને થોડી સિસ્ટમેટિકલી મૂકીને કહું તો 5 સ્ટેપ ઈશ્વર સુધી પહોંચવાના છે. પહેલું છે પૂજા, બીજી છે ઉપાસના, ત્રીજી છે ભક્તિ, ચોથી છે શરણાગતિ સમર્પણ અને પાંચમું છે સંન્યાસ ત્યાગ. આ ભક્તિના 5 સ્ટેપ તમે માની શકો. કયું ખોટું છે કયું સાચું છે એમ કહેવાની વાત નથી. આ ચડતો ક્રમ છે. આ દરેક સ્ટેશન તમારા જીવનમાં આવવું જ જોઈએ અને એ સ્ટેશનને પાસ કરી દો તો તમે આગળ વધ્યા કહેવાઓ, અને સ્ટેશન આવ્યું નહીં તો તમે ખોટા માર્ગે છો એમ કહેવાઓ. તો પહેલું છે પૂજા, અને પૂજામાં એક જ ચીજ છે, અત્યંત વિધિઓ હોય. વિધિઓ કે ક્રિયાઓ વિશેષપણે હોય એ પૂજાનો તબક્કો હોય. બધી ચીજમાં આમ કરો આમ ન કરો. તમે આમ ઊભા હો ને તમે પૂજા કરતા હો, 5-7 વોલેન્ટિયર આવી જ જશે, આમ નહીં કરવાનું, આમ કરવાનું, આમ કરવાનું, આમ કરવાનું, આવી જ જશે. કારણ કે પૂજા નીડ્સ વિધિ. જો વિધિ વિના પૂજા કરો તો એ ખોટું છે. પૂજાનો તબક્કો જ એવો છે કે જેમાં ક્રિયાઓની પ્રધાનતા છે અને વિધિઓનો આગ્રહ છે. તમને કંટાળો આવે તો કાં તો તમે પૂજાની આગલી સ્ટેજમાં છો, કાં તો પૂજાની નેક્સ્ટ સ્ટેજમાં છો. પણ પૂજાની સ્ટેજમાં રહીને તમે કંટાળો કરો તો એ બહુ ખોટું છે. આગલી સ્ટેજમાં એમ થાય કે હવે શું પૂજાને બધું કરવું, તો કાંઈ હવે તો ઠીક છે, પૂજાની આગલી સ્ટેજમાં આવા જ પરિણામ થાય. અથવા પૂજાનું સ્ટેશન પાસ બી થઈ ગયું હોય તો પણ અલગ વાત છે. પણ મેં એક સંત પાસે સાંભળ્યું હતું કે એના ગુરુજીએ કીધું, એની ટ્રેનિંગ સ્ટાર્ટ થઈ, એમના સાનિધ્યમાં આવ્યા તો એના ગુરુજીએ એક જ વાત કરી કે બેટા, ખૂબ પૂજા કરીને પહેલાં તો આગળ વધવાની લાયકાત ભેગી કરજે. જલ્દી આગળ વધવાની કોશિશ નહીં કરતો કે હવે બહુ બધું પૂજાકાંડમાં, બધું આ ક્રિયાકાંડમાં બહુ ટાઈમ વેસ્ટ થાય છે, એના કરતાં આપણે બધું ધ્યાન કરી, ખૂબ પૂજા કરી અને પહેલાં તો આગળ વધવાની લાયકાત કેળવજે. અને એ લાયકાત આવી જશે ને તો આગળના સ્ટેજ પછી ફટાફટ પાસ થશે. એટલે બેટા ખૂબ પૂજા કર, જેટલી બને એટલી પૂજા કર. નવસી આ બી સંતોનું માર્ગદર્શન છે. અને સંતો એમ બી કહેશે ક્યાં સુધી પૂજામાં અટકી રહેશે, એમ બી કહેશે જ્યારે તું પક્વ થઈ ગયો હોય અને તું 8th સ્ટાન્ડર્ડને લાયક થયો હોય તો તને એમ બી કે ક્યાં સુધી શોર્ટ પેન્ટ પહેરશે, ક્યાં સુધી લોલીપોપ, હવે ચુઈંગમનો ટાઈમ થઈ. હા, લોલીપોપનો હોય ચાવ ચાવ કરે પણ ચુઈંગમ હોય તો એમ કહેવાય કે આ હાઈસ્કૂલના છોકરા હોય. પણ પેલા લોલીપોપ ખાય તો શું કહે, ના આ હાઈસ્કૂલમાં કોઈ રિટાયર્ડ છોકરો છે, એમ બી કે. વાત સમજાય છે? એટલે આ હું તો સાધનાની અપેક્ષાએ વાત કરવા માંગુ છું કે દરેક સ્ટેશનને તમારે કેટલો ન્યાય આપવાનો, એનાથી કેટલો લાભ કરવાનો, એનાથી પરિપક્વ થયા પછી કઈ રીતે આગળ વધવું. તો નંબર 1 શું આવ્યું? પૂજા. જ્યાં ક્રિયાની પ્રધાનતા છે, શરીરના ઇન્વોલ્વમેન્ટનું વધુ ભાર છે અને વિધિઓનો આગ્રહ છે. વાત સમજાય? સેકન્ડ, ઉપાસના. હવે આ પૂજા અને ઉપાસનામાં શું ફેર છે? હું બાહ્ય ફેર તમને નહીં કહું, ભીતરનો શું ફેર પડે છે એટલું કહીશ. હવે આ વિધિઓ આ તબક્કામાં ઓછી થાય છે. કોઈ જ વિધિ નથી એમ નથી કીધું, ને તો પછી ત્રીજા તબક્કામાં શું કહીશું? વિધિઓ અત્યંત ઓછી થઈ જાય છે કારણ કે શરીર સાથે હવે મનનું ઇન્વોલ્વમેન્ટ વધે છે અને તેથી શ્રદ્ધા પ્રધાન આ ફેઝ છે. વિધિ ખરી પણ વિશ્વાસની મહત્તા છે. બાઈજીત પાસે કોઈ જાય છે ને કે હું કેટલી બધી વિધિઓ કરું છું પણ કેમ હજી કંઈક તાર ચોંટતો નથી.
હું ઈશ્વર બોલું છું, પણ જે બી આવ્યો હોય ખુદા માટેનો બંદગી વાળો આવ્યો હોય કે કોઈ બી હોય, પણ અહીંયા સમજવા માટે ઈશ્વર બોલું છું. ઈશ્વર સાથે તાર કેમ છોટ? તો કે તું ચાલ મારી સાથે. જવાબ આપવાની પણ અનોખી રીત. તે કે આપણે બોટિંગ કરીએ, તો બોટમાં લઈ ગયો. થોડો આગળ ગયો, બે હલેસા કહેવાય ને, તો બંને હલેસા. પછી શું કર્યું ખબર છે? આગળ નદીના થોડો કિનારો છૂટ્યો ને થોડો અંદર ગયો. પછી એક હલેસાથી હલેસો ચલાવે તો થયું શું? એ નાવનું રાઉન્ડ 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 ફરે. જે થોડું ઘણું એક જિંદગીમાં એકવાર બી બોટિંગ કર્યું એને ખબર હશે કે એક જ કરો તો રાઉન્ડ રાઉન્ડ જાય, બે કરો તો લિનિયર બને, એક કરો તો સર્ક્યુલર બની જાય. તમારો રૂટ લિનિયર બને, તમારા લક્ષ્ય સુધી પહોંચો. તે એક જ કરે અને રાઉન્ડ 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 ફરે. તો પહેલાં કીધું કે બાપજી આ શું કરો છો? કારણ કે કિનારે પહોંચવું હોય તો બંને હલેસાની જરૂર પડે, એક હલેસાથી નહીં થાય. તો કે બેટા એક હલેસો એટલો વિધિ છે ને બીજો હલેસો એટલે વિશ્વાસ છે. વિધિ અને વિશ્વાસ બંને હોય તો તું પહોંચશે. કેટલી વાર વિધિ છોડી દે છે તારા સ્વચ્છંદી અને મૂડ્સના કારણે, તો ક્યારેક તું શ્રદ્ધા અને વિશ્વાસને છોડી દે છે. આ બીજો તબક્કો છે, એમાં શરીરના ઇન્વોલ્વમેન્ટ કરતાં મનનું પણ શરીર સાથેનું એક ઇન્વોલ્વમેન્ટ થાય છે, અને શ્રદ્ધા પ્રધાન વિધિ ઉપરાંત વિશ્વાસની ભૂમિકા છે. દેવનો વિશ્વાસ, ગુરુનો વિશ્વાસ, તું જે પ્રકારની સાધના કરે સાધનાનો વિશ્વાસ, તત્વનો વિશ્વાસ, તારા ઉપરનો વિશ્વાસ, અનેક પ્રકારે વિશ્વાસ સ્ટાર્ટ્સ એન્ટરિંગ યોર લાઈફ, યોર સ્પિરિચ્યુઅલ લાઈફ, અને યોર સ્પિરિચ્યુઆલિટી ચેન્જીસ. એક ખાલી ક્રિયા પ્રધાનમાંથી ધીમે ધીમે ઉપાસના પ્રધાન બનશે. ક્રિયાઓ થોડી ઓછી થાય, પરંતુ એની અંદર તમારું આંતરિક ઇન્વોલ્વમેન્ટ વધતું જાય. ઉપાસનાની ભૂમિકા. ત્રીજી ભૂમિકા છે ભક્તિ. ભક્તિ એક એવી ભૂમિકા છે કે જેમાં પ્રેમ વૃદ્ધિના કારણે ક્રિયા ગૌણ બની જાય છે. પહેલામાં ક્રિયાની મુખ્યતા હતી, બીજામાં ક્રિયાની ગૌણતા હતી, ત્રીજામાં ક્રિયા છૂટી જાય છે. પહેલામાં માત્ર શરીરનું ઇન્વોલ્વમેન્ટ હતું પૂજામાં, બીજામાં શરીર સાથે મનનું ઇન્વોલ્વમેન્ટ, અને અહીંયા મન સાથે હૃદયનું ઇન્વોલ્વમેન્ટ વધે છે. પ્રેમની વૃદ્ધિ થાય છે કે પ્રેમની પ્રધાનતા એવી રહે છે કે જે બાર પૂજા કરીને જે થવું જોઈએ એ ભાવ દશા તો પ્રેમ ભક્તિ જાગે ત્યારે એનાથી સ્ટાર્ટ થાય. એટલે એ કરીને જેટલી ભાવની શુદ્ધિ અને જોડાણ જોઈએ એ જોડાણથી જ એનો પ્રેમ સ્ટાર્ટ થાય. આ ત્રીજી ભૂમિકા છે. અને એને બહારનું કાંઈ પણ કર્યા વિના, અગરબત્તી કે ફૂલ કે દીપ કાંઈ પણ કર્યા વિના એ કરીને જે ભાવ દશાની સ્ટેબિલિટી અને જે આવવી જોઈએ એનાથી જ એની ભક્તિ શરૂ થાય છે. એટલે પેલું ખોટું છે એમ નહીં, અને છતાં એ આગળ વધ્યો છે. કારણ કે હવે ખાલી એકાદ શબ્દ સાંભળી લે પ્રભુજી, હજી તો પ્રભુજી સાંભળે પછી કયું આગળ પદ છે ખબર નહીં. બસ એની અંદર એની ભાવ ઉર્મિઓમાં એમના એનું આખું સિતાર ઝંકૃત થઈ જાય. હા, હાથ લગાડ્યા વિના એના તારમાંથી સંગીત નીકળવા માંડે. એટલી બધી સ્ટ્રોંગ સ્મરણની અસર, અને એનું કારણ પ્રેમ. એ ભક્તિ એવી ચીજ છે કે જે શાશ્વત અને ક્ષણભંગુર વચ્ચે વિવેક કરાવે. આ ગાયનના શોખની વાત નથી ચાલતી. હવે આ ભક્ત તે કે જે કદી વિભક્ત ન થાય. ભગવાનની મૂર્તિની સામે હોય કે જુદે હોય, એ વિભક્ત ન થાય તેને ભક્ત કીધો. એ શાસ્ત્ર અભ્યાસ કરતો હોય કે ન કરતો હોય, ભજન કરતો હોય કે ન કરતો હોય, તે વખતે સત્સંગમાં હોય કે ન હોય, એની ભાવ દશા સેમ ટાઈપની રહ્યા કરતી હોય વિથ લિટલ ફ્લક્ચ્યુએશન્સ. ઓકે, એટલે એ ક્ષણભંગુર અને શાશ્વતમાં હવે વિવેક કરી શકતો હોય. આ ક્ષણિક સુખ આપશે, આ શાશ્વત સુખ આપશે. આઈ એમ ચૂઝિંગ ધીસ. વિધાઉટ થિંકિંગ યુ કેન ચૂઝ. એટલું બધું સ્ટ્રોંગ એનો પ્રેમ પ્રગટ્યો હોય. ફર્સ્ટમાં તન હતું, સેકન્ડમાં મન હતું, તો થર્ડમાં હૃદય જોડાયું છે. એટલે હવે એની બધી જ ઉપાસના કે એની સાધના કે જે ગણો એ તો હૃદયપૂર્વક થાય છે, પણ એ જ્યારે ન કરતો હોય તો પણ હૃદય એનું ત્યાં જ હોય છે, અથવા તો હૃદયમાં હવે તે જ હોય છે. એટલી પ્રેમની વૃદ્ધિ થઈ છે. ચોથું છે સમર્પણ અથવા તો શરણાગતિ. એવો પ્રેમ કે હવે તારી પાસે ત્યાગ કરાવે.
પેલો પ્રેમ કેવો હતો? થર્ડ સ્ટેજનો, કે જે જોડાણ કરાવે. હવે આ ફોર્થ સ્ટેજનો પ્રેમ તારી પાસે કંઈક છોડાવે, પણ એ દાનના અર્થમાં અથવા તો અર્પણ કરવાના અર્થમાં. મારે અર્પણ કરવું છે. કેરી કોને ભાવે? પાકી કેરી, મેંગો કોને ભાવે? અર્પણ કરીને ખાજો. મને નથી કહેતો હું, કોઈને બી, બાજુવાળાને બી અર્પણ કરશો તો આવો એક ભાવ જાગે જ કે મને બહુ પ્રેમ છે, તો પહેલાં જેને હું પ્રેમ કરું એને ધરી શબ્દ આવશે, ધર્યું. એટલે ધર્યું, અર્પણ કે દાન શબ્દ આવશે, ત્યાગ શબ્દ નેક્સ્ટમાં આવે છે. કારણ કે હજી એની અંદર એટલી અસાર બુદ્ધિ નથી, પણ પેલો વધુ સારભૂત લાગે છે, એટલે પહેલાં એને આપીને હું ખાઉં. આ ટોટલ અસાર નથી લાગતો, પણ પેલો સારભૂત લાગવા માંડ્યો છે. એટલે ચોથો તબક્કો છે સમર્પણનો, અર્પણતાનો ભાવ. તો વસ્તુ જે ભાવે ને અર્પણ કરી દઈએ આપણે, કે મને એ ગમે છે, તમને નથી ગમતું તો નહીં. જેને પ્રેમ જાગ્યો છે એ કરી શકે, એ વસ્તુ તો છોડી શકે, એ વ્યક્તિને બી છોડી શકે, અને એ વિકારને પણ અર્પણ કરી શકે. એટલે 3 વ આવ્યા: વસ્તુ, વ્યક્તિ અને વિકાર. હવે એમ થાય કે ચાલો, તમને સાહેબ ક્રોધ નથી ગમતું, નહીં કરવું. તમને લોભ નથી ગમતું, નહીં કરવું. તમને વ્યભિચાર નથી ગમતું, નહીં કરવું. તમને આ નથી ગમતું. હવે એમાં ટોટલ અસાર બુદ્ધિ નથી થઈ, પણ અહીંયા પ્રેમ બુદ્ધિ વધારે થઈ છે, એટલે આપવા તૈયાર. રસ્તામાં આવતા લેમીને હું કહેતો, અમે સત્સંગ કરતા જ રહેતા હોઈએ, તો લીંબડીના ઠાકોરની વાત છે. પેલો દરબાર રહેતો ને પહેલાં, તો લીંબડી દરબાર વગેરે, તો લીંબડી અને એના રાજાને ઠાકોર કહેતા. એ ઠાકોર, અને ત્યાં એમના દરબારમાં એક રાજકવિ પણ હતા. પેલો અકબરને તાનસેન કેમ હતા, એવી જોડી હતી, અને એને બધું સારી પદવી એનાયત કરી હતી વગેરે. એક દિવસ કહે કે ચલો ફરવા નીકળીએ, શિયાળાનો દિવસ, સવારનો સમય, અને કે આપણે ફરવા નીકળીએ. બંને જણે કોટ પહેર્યો. રાજાનો થોડો વધારે સારો હતો ઓબ્વિયસલી, અને પેલાનો પણ આમ હેવી કોટ, બિકોઝ ઇટ વોઝ ગિફ્ટેડ બાય ધ રાજા ઓનલી, એટલે ઓબ્વિયસલી દેટ ઇઝ ઓલ્સો ગોઈંગ ટુ બી ગુડ. અને પછી જાય છે, રસ્તામાં એક વૃદ્ધ વ્યક્તિ આવીને માંગે છે કે અરે મને બહુ ઠંડી લાગે છે. રાજા પાસે માંગે, મને તમારો કોટ આપો ને, હું ઠંડીથી એકદમ ઠરી રહ્યો છું. તો રાજાને થોડો સંકોચ થયો કે હું કોટ આપી દઈશ, અને પેલો કવિરાજ ઉપર કોટ રહેશે, અને અમે પછી આગળ વોક કરતા હશું તો લોકો શું સમજે પછી હું કોટ વગરનો. એટલે એને એવા પરિણામ થયા નહીં કોટ આપવા. અને પેલા જે કવિરાજ હતા એ તો તરત જ એનો કોટ કાઢીને એને આપ્યો. એટલી બધી વિધાઉટ ઇવન વેસ્ટિંગ લિટલ બિટ ઓફ ટાઈમ, હી ગેવ હિઝ કોટ ટુ હિમ. એટલે પાછું હવે રાજાને ખરાબ લાગ્યું કે જો આપવામાં એક આ તો બધું મન તો બહુ વિચિત્ર ચીજ છે, તમે જાણો છો. આટલી ત્વરાથી તું કેવી રીતે આપી શક્યો? એવી રીતે એમ કે મને આવો વિચાર ના આવ્યો કે એકવાર આપી દો, પછી જે થવાનું હોય, અને તને આપ્યો. એટલે પેલા કવિરાજ નહીં, રાજકવિએ એમ કીધું, ખરાબ નહીં લાગો તો કહો. પેલો રાજકવિ કહે છે, મને મારા ઠાકુર ઉપર વિશ્વાસ છે કે આ એક કોટ આપી દઈશ ને તરત રાજમહેલમાં જઈને મને બીજો કોટ આપશે. સાહેબ, તમને તમારા ઠાકુર ઉપર વિશ્વાસ નથી કે તમે કોટ આપી દેશો તો ઈશ્વર તમને બીજો કોટ આપશે. મારા ઠાકોર તો તમે છો. મને તમારા ઉપર જેટલો વિશ્વાસ છે એટલો પણ વિશ્વાસ તમને ઈશ્વર માટે નથી, એટલે તમે ના આપી શક્યા અને હું જટ આપી શક્યો. આ તો નાની નાની ચીજમાં આપણે જોવાનું કે આવા પ્રસંગે કેટલો વિશ્વાસ છે. તો પહેલું હતું પૂજા, બીજું હતું ભક્તિ, સમર્પણ. અહમને સ્વાહા કરવાનો ઉમલકો, અહમને સ્વાહા કરવાનો ઉમળકો. અહમ, યુ નો વોટ ઇઝ અહમ? અહમને કોઈ આમ ફૂંક બી મારે ને તો આપણે એની જાન લઈ લઈએ, તોડે તો વાત અલગ. એ અહમને સ્વાહા કરવાનો ઉમલકો એ ભક્તિ શરણાગતિની ભૂમિકા. એન્ડ ઇટ્સ બ્યુટિફુલ. ગૌતમ પાસે અહમ જ નહીં, મહાવીર ફ્રી રહી શકતા હતા. આને ખરાબ લાગશે, આને શંકા જાગશે, આને આમ થશે, કોઈ વિકલ્પ મહાવીરને કરવો ના પડે. ગૌતમ પછી એને ગૌતમ જ ફાવે ને પછી બીજા સાથે ઉકામ રહે કે જ્યાં તમારે રિહર્સલ કરવું પડે, વિકલ્પ કરવું પડે, કેલ્ક્યુલેટિવ રહેવું પડે, પેલું સ્ટેપ વાઇઝ કરવું પડે, આજુબાજુ જોવું પડે કોણ છે કોણ નહીં, વિવેક કશું જ ના રાખવું પડે, કારણ કે એ ભક્ત હતો. છેલ્લું કેવું
સંન્યાસ. દેવાનું મન થાય છે ને, કેરી દેવાનું મન થાય છે. જ્યારે તમે દેવાવાલાને દેવાનું મન થઈ જાય ને, ત્યારે તમે છેલ્લી ભૂમિકા સંન્યાસની ભૂમિકા પર. નંદલાલ બોઝ, અવનીન્દ્રનાથ ટાગોરના શિષ્ય. અવનીન્દ્રનાથ ટાગોર એટલે રવિન્દ્રનાથ ટાગોરના કાકા. તો એકવાર કાકા ભતીજા એટલે કોણ કોણ? રવિન્દ્ર. એ લોકો ચા પીતા હતા. એક કવિ, એક ચિત્રકાર. અવનીન્દ્રનાથ મહાન ચિત્રકાર, રવિન્દ્રનાથ મહાન કવિ. એટલે બંને આર્ટ અને કલ્ચર સાથે જોડાયેલા. એટલે એ લોકો કંઈ મધુર વાતો કરતા હતા. એટલે વારમાં નંદલાલ બોઝ આવે છે અને એવા સુંદર કૃષ્ણના ચિત્ર બનાવીને લાવ્યો છે અને બતાવે છે. તો ગુરુ વોઝ ચેકિંગ ધ ફોટોગ્રાફ્સ. એટલે એના મનમાં કે માય ગોડ, આ હમણાં એક હગ લેવાનો છે. કારણ કે તે કૃષ્ણના એટલા સુંદર ચિત્ર દોર્યા હતા. અને અવનીન્દ્રનાથ બધા ચિત્ર ફેંક્યા. ધૂળ આવડે છે એના કરતાં પેલા બંગાળના જે રસ્તાના પેલા ભિખારીઓ હોય ને, ફૂટપાથ ઉપર અમુક પેઇન્ટિંગ કરે કે પેલા બોર્ડ ઉપર કરે કે રેતીમાં કરે, એ વધારે સારું કરે છે. ચા એમ કે પેલા એ લોકો પાસે શીખ્યા પછી મારો શિષ્ય થવા. અને ચિત્રો ફેંકી દીધા. ગુરુ શિષ્યની કે ચાલતી હોય વચમાં કોઈ દોડા પણ કરે. રવિન્દ્રનાથ ટાગોર had brains and heart and manners, all three he had. So he did not interfere at all. Where he, but એનું મનમાં તો ઉથલ પાથલ થતી હતી કે આટલા સરસ ચિત્રને એનીથિંગ રોંગ વિથ હિમ, વોટ ઇઝ ઇટ? અને પેલાને કીધું કે જા ચાલ્યો જા. નંદલાલ બોઝ તો કાંઈ બી આર્ગ્યુમેન્ટ કર્યા વિના બધા ચિત્ર કલેક્ટ કરી અને હી વેન્ટ અવે. દરરોજ રવિન્દ્રનાથ સાથે જ હતા. દરરોજ નંદલાલને યાદ કરે, એને યાદ કરીને આંખમાંથી આંસુ કાઢે, પણ એની શોધ ના કરે. એને કોઈ મેસેજ ના મોકલે કે આવ મારી પાસે, કે એવું કશું જ નહીં. પણ દરરોજ એને યાદ કરે ને એને યાદ કરતાની સાથે ચોધાર આંસુ રડે. હવે તો રવિન્દ્રને કંઈ જ સમજ પડતી નથી. પણ રવિન્દ્રનાથને સમજાવ્યું કે હવે તે વખતે ગુસ્સામાં જરા વધારે કઠોર શબ્દ બોલાઈ ગયા ને, એટલે એના પશ્ચાતાપમાં રડે છે. એવું કશું જ નહોતું. કોઈ કઠોરતાથી બોલાયું નહોતું. જે બોલવાનું હતું તે જ બોલાયું. જે બોલાયું એના માટે કોઈ જ પશ્ચાતાપ નહોતો. પ્રાયશ્ચિતનો પ્રશ્ન જ નથી, કોઈ પશ્ચાતાપ જ નહોતો. કે મને યાદ બહુ આવે છે. એટલે આ રવિન્દ્રનાથને સમજાય નહીં. આમ કરતાં 3 વર્ષ વીતી ગયા અને નંદલાલ ચિત્ર બનાવીને લાવે છે. એ ચિત્ર જોઈને લગભગ એ ચિત્ર જે લાસ્ટ ટાઈમ હતા એવા જ હતા. એવું કે એમાં એક્સ્ટ્રાઓર્ડિનરી ચેન્જીસ નહોતા. રવિન્દ્ર વોઝ સાક્ષી ટુ બોથ ધ ઇન્સિડન્ટ્સ. અને અવનીન્દ્ર જે ખુશ થાય છે અને જે ભેટી પડે છે. હવે રવિન્દ્ર કે હવે જે તમારું ગુરુ શિષ્યનું ચાલતું હોય આ રોમેન્સ, હવે એનું રહસ્ય થોડું સમજાવો કે આટલું સરસ હતું, તારે અપમાન કર્યું, હવે કોઈ એક્સ્ટ્રાઓર્ડિનરી ચેન્જ નથી, તો હવે એને ભેટો છો, વચમાં રડો છો, વોટ ઇઝ ઓલ ધીસ? એટલે બહુ સરસ વાત અવનીન્દ્રનાથે કરી કે તે વખતે એને ચિત્ર દોર્યા પણ એમાં કરતા ભાવ બહુ હતો, ઈગો. I didn't see the chitra, I saw the ચિત્રકાર and he was full of ego, કરતા ભાવ, બેસ્ટ કરવું છે, પરફેક્ટ કરવું છે. શાંતિના ભોગે, શુદ્ધિના ભોગે, આનંદના ભોગે એને ચિત્ર બનાવ્યા હતા. એને શું કીધું કે જ્યાં પેલા બંગાળના ભિખારીઓ અને રસ્તાઓને ફેર્યા અને ભિખારીઓનો એ લોકો જે બનાવતા હોય, ચોકથી બનાવે કેવી રીતે, એની પાસે શીખાવ. કારણ કે એ લોકો કોઈને ઇમ્પ્રેસ કરવા બનાવતા નથી, અંદરની ખુશી માટે બનાવે છે. એટલે એની સાથે એ લોકોનો કરતા ભાવ નથી. લર્ન ફ્રોમ ધેમ. એન્ડ હી એકચ્યુઅલી વેન્ટ ટુ ધેમ. ફોર 3 years he just saw, he just observed. એન્ડ યુ રિયલાઇઝ કે એ લોકો ટેન્શન ફ્રી થઈને પેઇન્ટિંગ કરે છે. આ ભગવાનનું ચિત્ર બનાવે છે પણ અંદર ભગવાન ઊભો જ થતો નથી, તો શું કામ એના વખાણ કરવાના? હવે હી લર્ન્ડ હાઉ ટુ, વોટ ટુ ને હાઉ ટુ ડ્રો. આ છે કર્તૃત્વનો ત્યાગ. એક સમજ પછી સાહસની ભૂમિકા, તે સંન્યાસ છે. કલિકાળમાં પ્રોબ્લેમ એટલો જ છે
કે તમે ગમે તેટલા તમે તબક્કાઓ, પછી 14 ગુણ સ્થાનકના બતાવો કે 8 દ્રષ્ટિના બતાવો કે આ 5 ભક્તિ માર્ગના બતાવો, તમે ક્યારે પણ મૂલ્યાંકન નહીં કરી શકો. બિકોઝ ક્યારેક તમને લાગે કે મારું સેકન્ડમાં હોય છે, ક્યારેક થર્ડમાં. આ કલિકાલનો પ્રોબ્લેમ છે. એક સ્ટેબિલિટી નથી ઓફ ગુડ ઓર બેડ. ગુડની પણ સ્ટેબિલિટી નથી ને બેડની પણ સ્ટેબિલિટી. તમે બેડ 3 વર્ષ રહીને બતાવો છો, બેડ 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 બેડ, તો વચમાં પશ્ચાતાપ આવી જાય પાછળ. એટલે ખરાબની પણ સ્થિરતા નહીં. આ કલિકાલની એક એ છે. એટલે હું તો ખાલી તમને બ્રોડલી ક્લાસિફિકેશન કરીને કહી દઉં છું, તમે આગળ વધજો બસ ટૂંકમાં.